ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું મહેસાણાનું પ્રખ્યાત લીલા ચણાનું શાક। તો લીલા ચણાનું શાક બનાવવા માટે અહીં અમે 1 કપ લીલા ચણા લીધેલા છે। લીલા ચણા શિયાળામાં જ મળે છે, તો એક વખત આ શાક ચોક્કસ કરવા જેવું। તો પહેલાં તો આપણે લીલા ચણાને બાફી લેશું। લીલા ચણાને આપણે કુકરમાં નહીં બાફતા, કડાઈમાં બાફશું। લીલા ચણાને બફાતા વધારે વાર નથી લાગતી। ચણા બાફવા માટે એક કડાઈમાં પાણી ગરમ કરવા મૂકેલું છે અને ચણાનો લીલો કલર જળવાઈ રહે એ માટે આપણે અડધી ચમચી મીઠું નાખશું અને અડધી ચમચી ખાંડ નાખશું। ખાંડ અને મીઠું નાખવાથી ચણા ઝડપથી બફાઈ જશે અને ચણાનો લીલો કલર જળવાઈ રહેશે। ગરમ થયેલા પાણીમાં આપણે ચણા નાખી દઈશું। 5 થી 7 મિનિટમાં ચણા સરસ બફાઈ જશે। ચણા બફાઈ છે ત્યાં સુધીમાં આપણે શાક માટે થઈને એક સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરી લેશું। ગ્રેવી બનાવવા માટે અહીંયા 2 ટમેટાના આ રીતે મેં ટુકડા કરી લીધા છે। તો ટમેટા આપણે મિક્સર જારમાં લઈ લેશું। સાથે 2 મીડિયમ સાઇઝની લીલી ડુંગળી લીધેલી। અત્યારે સિઝનમાં લીલી ડુંગળી આવે છે, તો લીલી ડુંગળી લેવાની। જો તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો સૂકી ડુંગળીનો ઉપયોગ કરી શકો છો। તો ડુંગળી ટમેટા સાથે નાખી દઈશું। એક ટુકડો આદુનો લીધેલો છે, આદુનો ટુકડો પણ નાખી દઈશું અને પાણીના ઉપયોગ કર્યા વગર પેસ્ટ તૈયાર કરી લેશું। શાક માટેની સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે ડુંગળી, ટમેટા અને આદુ સારી રીતે પીસાઈ ગયા છે। તો ચણા બાફવા મૂકેલા 5 થી 7 મિનિટ થઈ ગઈ છે। ચણા ચેક કરી લઈએ। તમે જોઈ શકો છો કે હાથેથી અડતા ચણા તરત જ મેશ થઈ જાય છે। મીન્સ કે આપણા ચણા ખૂબ જ સરસ બફાઈ ગયા છે। ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને ચણાને આપણે આ રીતે ગરણીમાં ગાળી લેશું। બફાયેલા ચણા આપણે આ રીતે કાઢી લીધા છે। આ પાણી ફેંકી નહીં દેતા, આપણે શાકની ગ્રેવી માટે ઉપયોગમાં લઈ લેશું। શાકના વઘાર માટે ગેસ ઉપર કડાઈ મૂકેલી છે, તેલ નાખશું। શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય છે, તમે ઈચ્છો તો તેલનું પ્રમાણ ઓછું રાખી શકો છો। તેલ ગરમ થઈ ગયું છે। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને જીરું નાખશું। સૂકા મસાલામાં અહીં અમે 4 લવિંગ લીધા છે, 1 મરચાના આ રીતના ટુકડા લીધા છે, 1 તમાલ પત્ર લીધું છે અને 2 ટુકડા તજના લીધા છે। લીલા મરચાં ઘરમાં વધારે આવી જતા હોય છે, તો લીલા મરચાંના આ રીતે ટુકડા કરી અને હું સુકવણી કરીને રાખું છું, તો વઘાર માટે ઉપયોગમાં આવી જાય। તો સૂકા મસાલા આપણે તેલમાં નાખી દઈશું। ચપટી હિંગ નાખશું। સૂકા મસાલા સાથે આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ નાખશું। ચણાનો લોટ આ રીતે તેલમાં શેકાતા શાકની ગ્રેવી ઘટ થશે અને શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે। ગેસની ફ્લેમ ધીમી રાખી અને ચણાના લોટને આપણે બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેશું। ચણાનો લોટ ગમે ત્યારે કોઈ પણ શાકમાં ઉપયોગમાં લેવાનો હોય તો આ રીતે તેલમાં શેકીને જ ઉપયોગમાં લેવાનો। તો તમે જોઈ શકો છો કે ચણાનો લોટ તેલમાં સારી રીતે શેકાઈ ગયો છે અને બ્રાઉન કલર આવી ગયો છે। ડુંગળી, ટમેટા અને આદુની જે આપણે પેસ્ટ કરીને રાખેલી એ તેલમાં મિક્સ કરી દઈશું। ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણી ગ્રેવી તૈયાર થાય ત્યાં સુધીમાં એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ। મસાલા માટે અહીં અમે 3 ચમચી દહીં લીધેલું છે। દહીંને આ રીતે ફેટી લેશું। દહીંમાં જ 2 ચમચી લાલ મરચું પાવડર નાખશું। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું નાખી અને મિક્સ કરી લેશું। આ રીતે દહીં સાથે મસાલા મિક્સ કરીને જ્યારે ગ્રેવીમાં નાખશું ત્યારે ખૂબ જ સરસ સ્વાદ આવશે। તો આ રીતે શાક બનાવવા માટે ગ્રેવી ખાસ તૈયાર કરવી। તૈયાર થયેલો આપણો સ્પેશિયલ મસાલો સાઈડ પર રાખી દઈશું અને ગ્રેવીમાં 1 ચમચી લસણવાળી ચટણી નાખશું। લસણવાળી ચટણી મેં 5 થી 6 કળી લસણની, 1 ચમચી લાલ મરચું પાવડર અને થોડું મીઠું નાખી અને ખાંડી લીધેલી। લસણવાળી ચટણીને ટમેટાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું। જો તમે લસણ કે ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો, તો પણ આ શાક સરસ સ્વાદિષ્ટ જ બનશે। તૈયાર કરેલી મસાલા પેસ્ટ આપણે શાકની ટમેટાની ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું।
તો મસાલા પેસ્ટ અને ગ્રેવીને સારી રીતે મિક્સ કરી લીધા છે. ઢાંકણ ઢાંકી દેશું. 4 થી 5 મિનિટમાં આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ જશે. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે શાકની ગ્રેવીમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. ચણા બાફેલું પાણી જે આપણે રાખેલું છે એ પાણી ગ્રેવીમાં નાખી દઈશું. મિક્સ કરી લેશું. શાકમાં આપણે મીઠું નથી નાખેલું. ચણા બાફવામાં આપણે અડધી ચમચી મીઠાનો ઉપયોગ કરેલો. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બધું મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી દેશું અને ગ્રેવીને ઉકળવા દેશું. ગ્રેવીમાં હંમેશા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. ક્યારેય પણ ઠંડુ પાણી નાખી અને ગ્રેવી નહીં બનાવવાની. જો તમે ઠંડુ પાણી નાખશો તો શાકનો સ્વાદ ચેન્જ થઈ જશે. શાકની ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. બાફીને રાખેલા ચણા આપણે ગ્રેવીમાં નાખી દઈશું. મિક્સ કરી લેશું. ચણાને થોડા મેશ કરી લેશું. બધા ચણા મેશ નથી કરવાના. ચણાને આ રીતે થોડા મેશ કરવાથી શાકની ગ્રેવી ઘટ થશે અને શાકનો સ્વાદ પણ સરસ આવશે. તો થોડા ચણા મેં આ રીતે મેશ કરી લીધા છે. એક વખત મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને 1 થી 2 મિનિટ ચણાને આપણે ગ્રેવી સાથે મિક્સ થવા દેશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે શાકની ગ્રેવી સરસ ઘટ થઈ ગઈ છે. ચણા ગ્રેવી સાથે સરસ સેટ થઈ ગયા છે. તો શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા 1 ચમચી કસૂરી મેથી લીધેલી છે. તો કસૂરી મેથી હાથેથી ચોળી અને શાકમાં મિક્સ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો નાખશું અને બધા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલો ગોળ લીધેલો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ નાખી શકો છો અને ગળાશ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડી કોથમરી નાખશું. બધું મિક્સ કરી લેશું. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું કાઠિયાવાડી લીલા ચણાનું શાક તૈયાર છે.